કેમ છો મારા વાલા ગુજરાત? ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે આજે નવા વિડીયોની સાથે। તો દોસ્તો આપણે વાત કરશું કે તમારો મોબાઈલ જો ખોવાઈ જાય તો ચિંતા કરતા નહીં, અત્યારે જ આ સેટિંગ તમારા મોબાઈલમાં ઓન કરી દો, જેનાથી તમારો મોબાઈલ ગમે ત્યારે ખોવાશે તો ચિંતા કરતા નહીં, તમારા ઘરે જે ચોરી ગયો છે તમારા ઘરે આપી જશે। તો દોસ્તો આ વિડીયોમાં હું તમને એ વાત કરવાનો છું કે આપણો મોબાઈલને સેવ કઈ રીતે કરવાનો અને ચોરાઈ જાય તો એના પછી પણ શું કરવાનું એની માહિતી દોસ્તો આ વિડીયોમાં આપવાનો છું। તો દોસ્તો આ વિડીયોનો લાસ્ટનો પાર્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તો વિડીયો લાસ્ટ સુધી દેખતા રહેજો, એક પણ પાર્ટ મિસ કરતા નહીં। અને દોસ્તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર ચેનલ સબસ્ક્રાઇબ ના કરે તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો। તો દોસ્તો વિડીયો શરૂ કરીએ છીએ। તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે લેપટોપની સ્ક્રીન ઉપર। તો દોસ્તો તમે મોબાઈલ હશે તો મોબાઈલમાંથી પણ કરી શકશો। તો ગૂગલમાં સર્ચ કરો સંચાર સાથી, બરાબર, એના ઉપર ક્લિક કરી દો। એ પહેલા જ નંબરની વેબસાઇટ આવશે, ગવર્મેન્ટની જ છે, ઓફિશિયલ ઇન્ડિયન ગવર્મેન્ટની, બરાબર। તો ચિંતા કરતા નહીં, એને ઓપન કરી દો, અહીંયા દેખાય છે, બરાબર, government.in વાળી। એના પછી દોસ્તો અહીંયા તમે જો મોબાઈલમાં હશે તો અહીંયા તમને 3 ડોટ બતાવતા છે, એના ઉપર ક્લિક કરશો એટલે આવું ઇન્ટરફેસ ખુલી જશે। એના પછી સિટીઝન સેન્ટર સર્વિસ ઉપર ક્લિક કરી દો। જેવું ક્લિક કરશો એટલે તમને અહીંયા દેખાતું છે સિટીઝન સર્વિસ સેન્ટર, બરાબર। તો અહીંયા બ્લોક યોર લોસ્ટ મોબાઈલ નંબર, એના ઉપર ક્લિક કરી દો। જેવું ક્લિક કરશો એટલે અહીંયા આવું ઇન્ટરફેસ આવશે કે તમારે મોબાઈલ તમારો લોક કરવું છે, અનબ્લોક ફંડ મોબાઈલ। તો તમારો મોબાઈલના અંદર જે કોલિંગ આવતું હોય એ બ્લોક કરવું છે કે અહીંયાથી તમારું જો સ્ટેટસ જોવું હોય તમે બ્લોક કર્યું છે કે એ રહ્યું, તો અહીંયાથી એન્ટર રિક્વેસ્ટ આઈડી આવશે, એના ઉપરથી પણ તમે જોઈ શકશો। તો અહીંયા બ્લોક આપણો મોબાઈલ જ કરવો છે તો એના ઉપર ક્લિક કરી દો। એના પછી દોસ્તો અહીંયા ડિવિઝન ઇન્ફોર્મેશન આવશે, બરાબર। તો અહીંયા તમારે પહેલાં તમારો મોબાઈલ નંબર એડ કરવાનો આવશે, એના પછી IMEI નંબર તમારો એક નંબર હશે એ એડ કરવાનો છે। અહીંયા તમારો બીજો નંબર હોય તો બીજો નંબર એડ કરવાનો, એમાં પછી દોસ્તો IME નંબર બીજો હશે એને એડ કરી દો। તમારો જો મોબાઈલ ખોવાઈ જાય તો તમારું જે પણ મોબાઈલનું બોક્સ આવે એના ઉપર હશે, અને એના ઉપર ના એ મોબાઈલનું બોક્સ ખોવાઈ ગયું તો ચિંતા ના કરો, તમે જ્યાંથી મોબાઈલ લીધો હોય ત્યાંથી પણ જો તમારું બિલ હશે તો ત્યાંથી તમને મળી જશે। એના પછી દોસ્તો અહીંયા ડિવાઇસ બ્રાન્ડ, તો અહીંયા તમારો જે પણ બ્રાન્ડનો મોબાઈલ હોય, સેમસંગ હોય, ઓપ્પો હોય, રિયલમી હોય, અહીંયા બધા જ તમને બ્રાન્ડ મળી જશે, બરાબર। એના પછી અહીંયા તમારું મોડલ, તો મોડલનો નંબર જે હશે એડ કરી દેવાનો। એના પછી દોસ્તો તમારું જે પણ બિલ હોય એ અહીંયાથી અપલોડ કરી દેવાનું। પછી દોસ્તો અહીંયા તમારે લોસ્ટ પેજ, કઈ જગ્યાએ તમારો મોબાઈલ ખોવાઈ ગયો એ એડ કરી દેવાનું। એના પછી દોસ્તો તમારે સ્ટેટ કરી દેવાનું, એના પછી ડિસ્ટ્રિક્ટ કરી દેવાનું, અને પોલીસ સ્ટેશન નંબર, પોલીસ સ્ટેશન કઈ જગ્યાએ હોય, બરાબર, તમારું નજીકનું એને કરી દેવાનું। અને દોસ્તો પહેલાં તમારે પોલીસ સ્ટેશનમાં જઈને તમારે પોલીસને એક આપવાની રહેશે કે મારો આ મોબાઈલ ખોવાઈ ગયો છે, બરાબર। એના પછી અહીંયા ડેટ એ સિલેક્ટ કરી દેવાનું। એના પછી દોસ્તો પોલીસે તમને એક કમ્પ્લેનવાળી આપી છે એને અહીંયાથી અપલોડ કરી દેવાનું। એના પછી ઓનરનું નામ જે હોય એ અપલોડ કરી દેવાનું। એના પછી અપલોડ આઈડેન્ટિટી, તમારું આઈડેન્ટિટી આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય, લાઇસન્સ હોય, વોટર ID કાર્ડ હોય, એનો નંબર અહીંયા એડ કરી દો। એના પછી અહીંયા જે કેપ્શન છે એને કેપ્શનને અહીંયા એડ કરી દો। એના પછી દોસ્તો અહીંયા તમે જે મોબાઈલ નંબર આપ્યો છે એના ઉપર OTP આવશે, બરાબર। એના પછી અહીંયા તમારું એડ્રેસ કમ્પ્લીટ કરી દો, અને અહીંયા તમારે જે પણ તમારું એડ્રેસનું પ્રૂફ હોય એ અહીંયા એડ કરી દેવાનું છે, આધાર કાર્ડ હોય તો એનો બેક નંબરનો ફોટો લખી દે। એના પછી દોસ્તો અહીંયા તમારો મોબાઈલ નંબર કરી દો અને એડ કરી દો। એના પછી દોસ્તો ગેટ OTP ઉપર ક્લિક કરશો એટલે અહીંયા કંઈક OTP મારવાનું આવશે, બરાબર। એના પછી અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી અહીંયા આઈ હેવ કમ્પ્લીટ ઉપર ક્લિક કરી અને સબમિટ કરી દેશો। જેવું સબમિટ કરી દેશો એટલે દોસ્તો તમારો મોબાઈલ જ્યાં પણ હશે ત્યાંથી તમારો મોબાઈલ તરત બ્લોક થઈ જશે। જે પણ યુઝર હશે, જે પણ ચોરી ગયું છે મોબાઈલ, એ તમારો જેવો ચાલુ કરશે એટલે પોલીસ સ્ટેશનમાં એને એક એલર્ટ મળી જશે કે આ મોબાઈલ અહીંયા છે, બરાબર। જેવું કોઈ પણ સિમ ભરાવશે તો એ મોબાઈલ તમારો ઓપરેટ નહીં થાય દોસ્તો એ મોબાઈલ। તો જ્યારે પણ તમારે આવું થાય તો આ રીતની સર્વિસ ઉપર ક્લિક કરીને તમે સબમિટ કરી દેજો, જેનાથી તમારો મોબાઈલ ગમે ત્યારે ખોવાયો છે તો તરત પાછો મળી જશે। ફાઇનલી દોસ્તો આ વિડીયોની તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ એવું આશા રાખીશ। અને દોસ્તો વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો અને નોટિફિકેશન બેલ દબાવી દો, જેથી કોઈ પણ વિડીયો અપલોડ કરો તો આપણે મળી સૌથી પહેલાં। તો દોસ્તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં। જય હિન્દ।